अरे सुनो, बोलो कहाँ जा रहे हो? ये मैं इंग्लिश में बोलो। Why you are, where you are going? Where are you going? In Bagodra Sokri Ashram and went to go to in Mowa. Mowa. So and after that where you are going to go? After that you got to get back here. Okay. And तो उसके बाद आप कहाँ जा रहे हो? इंग्लिश नहीं समझ आ रही आपको? मैं मऊआ जा रहा हूँ अभी, बगोदरा चौकड़ी जाएगा, वहाँ से फिर हम जाएंगे बगोदरा चौकड़ी के बाद आश्रम जाएगा, आश्रम के वहाँ से निकलते ही हम मऊआ चौकड़ी जाएगा, वहाँ पे आश्रम सोशल मीडिया आश्रम बन रहे हैं, काम कर रहे जा रहे हो। चलो ऑल द बेस्ट, थैंक यू, काम अच्छा करो। ओके ओके। गुड मॉर्निंग दोस्तों, अभी हम जा रहे हैं बगोदरा और हमारे साथ सब लोग आ रहे हैं, पीछे पीछे दावल भाई है हमारे साथ, हमारे साथ पोपट भाई है और आगे है ये बाणेश। अरे बाणेश ऑफिस फरुल लिखावी जी जी, हेलो। तो ये है हमारे जॉय भाई, अरे जॉय भाई, अरे जॉय बेटा, अरे जॉय, ओ मैं तेरे से डरता नहीं हूँ, सिर्फ भागता हूँ तेरे से, क्योंकि तू काट लेगा मेरे को। जोय हुई कान के नीचे दूंगा एक पटाक के, दू बैठ जा बस। तो दोस्तों अभी हम निकल रहे हैं और हमारे साथ धवल भाई नहीं आ रहे, और ये सब दिलीप भाई है हमारे सब साथी मित्र है, छोटू भाई है ना, क्या बोलोगे मेरे नए नए ब्लॉग में? नए ब्लॉग में मैं क्या बताऊँ, आप जो भी करो बस आपको उसमें अच्छे से लोग सपोर्ट करें। हाँ, मेरा ब्लॉग देखते रहे और आपका ब्लॉग देखते रहे, और अभी आप जहाँ जा रहे हो वहाँ बस मन लगा के काम करो, मेहनत करो, ताकि जो सोशल मीडिया वालों का सपोर्ट से जो आश्रम बन रहा है वो बहुत ही अच्छा और एक खूबसूरत आश्रम बने। और क्या कहना चाहोगे, और क्या कहना चाहोगे? और मैं ना, मेरे को ये कैमरे के सामने थोड़ा वो, तो ये धवल भाई है, धवल भाई को कैमरे के सामने बोलना थोड़ा ऑकवर्ड लगता है, वो थोड़ा अंडरस्टैंड करता है। और देखो ये आदमी कितनी बार शूज बदलते है, और इसको, इस आदमी को मेरा टी शर्ट पे नजर है और देखो हंसते है, और तीन बार मेरे को रिश्वत, एक आप देखो ये टी शर्ट मेरे को बहुत अच्छा लगता है। કેટલું ખુલતું છે? હા તો ખુલતું છે તો ક્યાં હુઆ, એટલે મારી બોડી પ્રમાણે બરાબર છે। તો દેખો ઇસ આદમી કો એ મે નક લગા દિયા, કિતના જલનશીલ આદમી હે, દેખો એ તને ઝૂમ કરો, દેખો નહીં નક નહીં હે, વો કહીં પર ભી આપને એસે વેસે આદમી જલન આ વ્યક્તિ હો, દેખો એ આદમી કો ટી શર્ટ નહીં મિલા ઇસલિયે મેરે સે દૂર દૂર હો રહા હે, ઉસને મેરે કો રિશ્વત દેને કી ભી કોશિશ કી હે, બોલ રહે 300 રૂપિયા દેઉંગા, મે કહો 300 ને 500 દોગે તો મે લે લુંગા ટી શર્ટ દે દુંગા, પર ઉસકો 500 મંજૂર નહીં તો હમ ટી શર્ટ નહીં દેંગે। ઓર અભી હમ નિકલ રહે, ये आदमी देखो छोटा बच्चा इधर बैठा है और हमें सिखा रहा है गाड़ी कैसे चलाना। चलो बाहर आओ, बच्चों का खेल नहीं है। तो केस बताई दे, ત્યાર પછી હું તમને આગળ બતાવીશ અમે ક્યાં જઈએ છીએ। તો કન્ટિન્યુ બ્લોગ જો, અને 1 તારીખ છે, શેર કરો આપણે 28 એટલે શુક્ર શનિ બુદ્ધિ જઈએ। तो दोस्तों काका ने फाइनली लई लीधा छे अने काका ने बेसाड़ी दीधा छे पाछे, अने अहीं अमारे पोपट भाई आवी गया छे। हुं के छे पोपट भाई, बस कोई व्यक्ति ने जिंदगी बदलो ने आगर आओ बीजा व्यक्ति माटे, शाबाश। ने तमे बहार जोई शको छो, घणा बधु पब्लिक भेगुं थतुं होय छे बधी साथ सहकार आपवा माटे, पण आवी ज रीते। तो दोस्तों अभी हम जा रहे थे बगोदरा और हमें बीच में मिल गए एक अंकल, तो हम अभी आ गए फिर से वहीं पे जहाँ से हमने चालू किया था। तो कंटिन्यू ब्लॉग देखिए और आपके सभी ग्रुप में शेयर कीजिए, अभी एक घंटा दो घंटा निकल जाएगा अंकल को सही से बराबर करता हूँ मशीन में, और अभी पोपट पे बाल काट रहे हैं, सब उसको तैयार कर रहे हैं। तो हमारी ऑफिशियल चैनल पे वो वीडियो आएगा अंकल वाला, तो आप वहाँ पर जाइए, उसको फटाफट सब्सक्राइब कीजिए और वहाँ पर देखिए, અને તમારા દરેક ગ્રુપમાં શેર કરીએ, બધું હિન્દી ઇંગ્લિશ બધું મિક્સમાં છે આપણો બ્લોગ, હિન્દી ઇંગ્લિશ મિક્સ બ્લોગ। તો દોસ્તો આ ભાઈને આપણે લીધા હતા દ્વારકાથી, અને પોપટભાઈ દાટી કરે છે પરિવારની, કારણ કે એનો હાથ થઈ ગયો। પતા ને હમ અનવર ભાઈ બોલતે હૈ, પતા ને ક્યા નામ હૈ આપકા નહીં જાનતા। અનવર ભાઈ ઓર ઓર કહાં સે આયે હો આપ? નાવા એલો ઓ
ये लो नक काटो, बैठ जाओ इधर, बैठ जाओ काका, बैठ के आराम से काटो। चले बाथरूम में ले लो मार। कितने बड़े बड़े नक किया। कपड़ा लाओ ना एड्रेस। तो अभी खाना 12 बज गए, ये भाई ने 12 बजा दिया है। तो અત્યારમાં દોસ્તો અડધું ગુજરાતી અને અડધું હિન્દીમાં આપણું હાલ છે, અને અત્યારમાં ખાવાનો સમય થઈ ગયો છે, તો હવે જમીને જ જઈએ, કારણ કે અમારે સવારે જવાનું હતું, પણ દાવલભાઈને લીધે અમારે મોડું થઈ ગયું, દાવલભાઈ અને શાક મસ્ત આવી ગયું છે, તમે જોઈ શકો છો એ પાણો છે, બસ મજા રસોઈ બને છે બધી। આ દાવલભાઈ છે। તો ઓલમોસ્ટ હાફ લંચ પૂરો થઈ ગયો છે, અને હવે અમે જઈએ છીએ બગોદરા સાઈડ। તો કન્ટિન્યુ બ્લોગને જોવા તમારા દરેક ગ્રુપને જે શેર કરો। તો દોસ્તો ફાઇનલી હવે અમે જ્યાં બગોદરા જવા માટે નીકળી ગયા છીએ, અને તમે જોઈ શકો છો આપણે ગાડી એકદમ વ્યવસ્થિત રીતે જાય છે, અને પોપટભાઈ સીટ બેલ્ટ બાંધી દીધો છે। આજે એનો વારો છે ગાડી કરવાનો બગોદરા સુધીનો। તો કન્ટિન્યુ બ્લોગને જોજો, તમારા દરેક ગ્રુપને શેર કરજો, અને મેં આજ પહેરી લીધી છે સશમા, ઉધાર લીધેલી છે, પાણો વાંહે બેઠો બેઠો દાંત કાઢે, અને આજ બપોર પછી પેંજરી આપવાની છે। પેંજરી એટલે એવી રીતની હોય કે ઝાલર સમયે જે આપવામાં આવે તેને પેંજરી કહેવામાં આવે છે, એટલે માણસને પાણાને 6-7 વાગે આપણે પંજરી આપશું, થોડીક તો જેથી એને કરી અને એને ઉત્સુકતા અને અંદર થોડી તાકાત ભાવના ડર રહે થોડો, હા, કારણ કે કોઈ પણ બીજ હોય એ ઉગતું હોય તો એને પછી કઈ રીતે આકાર આપવો, એ જ્યારે ઉગતું હોય નાનું હોય ત્યારથી જ એને એવી રીતે પોષણ આપવાનું, જેથી કરી એ વાંકું સૂકું ન થાય। તો માણસને પાણાને આપણે આજે સાંજે 6 વાગે પંજરીનો પ્રોગ્રામ રાખેલ છે, તો તમારથી પહોંચાય તો પહોંચજો, અને મારે અને પોપટભાઈને બેને થઈને અને પાણાને આજે પંજરી આપવાનો પ્રોગ્રામ કરેલો છે, તો તમે બધા પણ મવા પણ આવજો, જેથી આપણે પાણાને પંજરી આપશું। તો કન્ટિન્યુ બ્લોગને જો, અને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરો। તો દોસ્તો અમે આવ્યા છીએ અત્યારમાં બગોદરા આશ્રમ, જ્યાં ઇન્વિટેશન દેવાનું હતું, તો ઇન્વિટેશન આપણે જઈએ અંદર અને જોઈએ કઈ રીતનું છે। કાર્ડ આપણે લઈ લઈશું। નમસ્કાર દોસ્તો, તો અત્યારમાં અમે આવી ગયા છીએ બગોદરા આશ્રમ, મંગલ મંદિર માનવ સેવા પરિવાર, અને અત્યારમાં આશ્રમને વિઝિટ કરીએ છીએ કે કઈ રીતે વ્યવસ્થા છે અને કઈ રીતે લોકો અહીંયા પ્રભુજી રહી છે। સારા થઈ ગયેલા ભાઈઓ આમાં ઉઠતા હોય છે, જે વ્યવસ્થિત એકદમ થઈ ગયેલા, હા, જેને વ્યવસ્થિત હોય સારી રીતે, જેને છંદાસ પાણીની તકલીફ ના હોય, હા, એની માટે આ કોની માટે છે, આ જે વ્યવસ્થિત બની ગયા હોય જેને છંદાસ પાણીની પાણી હોય, અહીંયા આપણે મેન આ કાચું હોય છે જે તમારો પગ પથડી હોય, હા, એ આપણે આ 30 ફૂટ પહોળા છે, અને આ પછી આની 25 ફૂટ કુલર અંદર રાખવું પણ ફિટ કરી દેવું, નુકસાન આ એનું બાથરૂમ છે નાવા માટે, દોસ્તો અત્યારમાં આવી ગયા છે આશ્રમ જે બની રહ્યો છે ઓલરેડી, અને એની પાસે પ્લાન લેવા માટે શીખવા માટે કે આપણે જે જ્યારે કન્સ્ટ્રક્શન ચાલુ થશે તો એને કઈ રીતનો આશ્રમ બનાવશું, તો એવી બધી માહિતી અને જાણવું ખૂબ જ જરૂરી છે। તો બધા જ આશ્રમનો થોડોક અનુભવ લઈ અને આખો આશ્રમ બનાવવાનો છે, જે આપણો સોશિયલ મીડિયા આશ્રમ તમે એની એડ જોઈ હશે,
तारीख 28/8/2022 ने सवारना 10 वगे रविवार अपने बधाज राणपण सोंगड़ी विना होटल ने सामे आपणुं भूमिपूजन छे तो बधाज लोकोने जरूरथी पधारवानुं छे त्यां अने अत्यारमां आपणे आश्रमनी आखी मुलाकात लीधी ऑलरेडी ए लोकोनो आश्रम त्यां आगळ हाले छे आमां अने आचार्य गौशाळा पण छे બધી વસ્તુ બને છે શીખી છે દિનેશભાઈ લાઠિયા આ દિવાલ ખામ ની હમી વી જશે ન્યા ખાલી 20 ફૂટ નો રસ્તો જ રહેશે આમ આવવામાં અને ન્યાથી આમ વી જશે ઓલો ગેટ આમ આમ આવી જશે આની મન પર બધું સ્ટીલ આવશે એટલે એટલે આ બાજુવાળા ને આ બાજુવાળા જોઈ શકશે આ શેડ પૂરો થાય પછી કેમ કે આ બાજુ બધા ભાઈઓનું આવશે ટીપર કે ઉલમાઈ બધા ભેગા નહોતી જાવ જો આ ભાઈ અમારે ક્યાં બેઠા કારીગર હાલો તો દોસ્તો તમે રસ્તો જોઈ શકો છો વરસાદ થોડોક આવી ગયો એના લીધે બધું લપસપટણી થઈ ગઈ એવું છે બધા લોકો આવે છે હા અને જઈ આવો બે ત્રણ વાર તો લપસી ગયો મે પણ કાઈ વાંધો નહીં મને આ પહેલા ફોન કરજો આ જોઈ જો પહેલા મને એક ફોન કરજો तंदूर में घुस दूंगा तो मैं ज्ञान सिखा रहा हूँ तो तंदूर में घुस के ला जा रहा लेके आया कभी दोबारा समझा तो हिंदी में सही है हिंदी में डायलॉग बोलो इंग्लिश में जानता हूँ हिंदी में ज्यादा अच्छी बात ही तो कर रहा हूँ सामने ऐसा अच्छी बात तो आप ला रही है तो मेरी क्या गलती सही है अच्छी बात करता हूँ मैं अच्छी बात सिखा दी सही है सब्सक्राइब किया आपने सब्सक्राइब किया मैंने नहीं किया कौन सा सब्सक्राइब करता है नरेश भाई आई को सब्सक्राइब करो चलो बाय बाय कर दो एक बार करो ले ओ ऐसा करो सब बाय बाय कर दो करो और करो लो उठाओ काका सब बस दोस्तों आज हूँ तुमने एक एवो केस बताऊँ के ते तमे जोशो तो तमने ख्याल आवशे के जीवन में आपणी पासे तो घणो बधुं छे अने आपणे घणा बधा स्वस्थ छीए आ भाई छे શું નામ છે વડીલ તમારું શું નામ હે મહેન્દર મહેન્દર ભાઈ એ આપકો ક્યાં હુઆ ચોટ લગા હે ચોટ લગા પર દેખ પાતે હો આંખ છે હા દિખતા હે દિખતા હે દુખતા નહીં હે ને દુખતા દુખતા નહીં હે પર એ કિતને સાલ છે એ 12 માં હુઆ શાદી બીતે કવા કિતને शादी बीते के बाद 22 साल के बाद 22 साल से ओ और कहाँ से वो गुजरात से वो नहीं अमेरिका में अमेरिका वो कहाँ पे ये पाकिस्तान में मुंबई पे हैं और क्या करते हो इधर इतने ही धराई करते हैं जोड़ाई सेवा करते हो सबकी अच्छी अच्छी बात આપણ અમારી સાથે એક કાકા છે કઈ નઈ મહી મહેન્દ્રભાઈ હા ને મહેન્દ્રભાઈ ચલો જાઓ
મમ્મી પપ્પા નહી કોને તમારે મમ્મી પપ્પા નહી છે ને તો ચાલો દોસ્તો હવે આશ્રમ ની અમે મુલાકાત લઈ લીધી અને ચાલો દિનેશ ભલે ભલે દ્વારકા દેશ પાકો તો દોસ્તો આપ કભી ભી આતે હો અમદાવાદ સે રાજકોટ કભી ભી ઇસ રોડ પે આ રહે હો તો યે યહાં પે દેખો અબ યહાં પે હાઈવે હૈ ઓર યહાં પે યે જો આશ્રમ હૈ માધવ મંગલ મંદિર માનવ સેવા પરિવાર મંગલ મંદિર માનવ સેવા પરિવાર સંઘ ટ્રસ્ટ યહાં પે આપ આ સકતે હો ઓર એસે કોઈ બિનવારસી વ્યક્તિ જો યહાં પે ઘૂમ રહા હૈ યહાં પે અમદાવાદ સે રાજકોટ હાઈવે પે તો યહાં પે ભી આપ રખ સકતે હો દિનેશભાઈ કા કોન્ટેક્ટ આપ ગૂગલ કે માધ્યમ સે કર સકતે હો બરાબર ને અંકલ ઓકે થેન્ક યુ સર ઓર હમારા જો 28 તારીખ કા નિમંત્રણ હૈ આપ સભી લોગો કો ભી આના હૈ ઓર સર કો ભી થેન્ક યુ બિલકુલ ચલો સર થેન્ક યુ ચલો દોસ્તો મિલતે હૈ ઓર અભી હમ ગાડી ચલાને ના કાર નંબર મેરા હૈ દોસ્તો અત્યારે મે અમે આવી ગયા છી ભણા ક્યાં આવ્યા આપણે ખીચડી હા હોટલ હોટલ માં આવ્યા છે ખીચડી ખાવા પણ ખીચડી ખાવાનું બંધ રાખ્યું અને પાણીપુરી ખાવાનો પ્લાન બનાવ્યો છે અમે તો આપણે જઈએ અને પાણીપુરી ખાઈએ હે ને ભણભાઈ બસ 10 જ ખાલી એક્સેસ તો કરવો પડે ને ભાઈ એ તો છે બાપુ એમ તમે કયો તો ખરા કેમ પસાની દ 50 નું 10 છે સર એનું કારણ એમાં ઓટ આ પૂરી માં શું ખાસિયત છે તમે અંદર સેટ ને જાઈ તો કે અહીંયા બધાય નો ભાવ છે એક જ બક્ષુ નો ભાવ નથી એ હોટલ નું રિસર્વ ભાવ છે હા પોપડભાઈ દેખો અહીંયા હોટલ નું ભાડું હોય છે 2 લાખ રૂપિયા તમને લઈ લો એટલે પેલે કીધું મે અમારે 3 જણા ને ખાવાનું છે એમાં પાણો કોણા તો કાતા છે और दोस्तों अभी हम आ गए भावनगर और भावनगर आते ही थोड़ा डीजल ख़त्म हो गया है तो अभी डीजल पुरवाने के लिए इधर रुके हैं और एक होल्ट लिया था छोटा सा वहाँ पे सब खाया बाया नाश्ता किया सुरमाना लाडवा खादा अने हवे जाइए छी अमे मौवा मौवा पहुँची अने त्यार पछी तमने બ્લોગ નો એન્ડ કરીશ તો કન્ટિન્યુ બ્લોગ જો અને તમારા દરેક ગ્રુપ ને જે શેર કરો તો દોસ્તો ફાઇનલી અમે પોગી જાસી મવા અને જમીન ઉપર પણ જે આપણી આશ્રમ ની જમીન છે ત્યાં પણ અમે જઈ આવ્યા છીએ અને હવે અમે ઓલમોસ્ટ નાસ્તો તો કરી લીધો પણ એક જગ્યાએ ઓલરેડી નાસ્તો કરવાનો હતો અને ત્યાં મંગાવ્યો હતો પાઉભાજી પણ એટલી બધી વ્યવસ્થિત ન હતી એટલા માટે અમે એને પછી ન ખાધી અને આવતાર્યા પણ મેં તો તોય ખાઈ લીધી થોડી ઘણી મને બહુ ઓલમોસ્ટ ભૂખ નથી લાગી કેમ કે ઓલરેડી મેં બહુ બધું ખાધેલું હતું આજે ને પોપડભાઈ ને એ બધા લોકો બારે જ જા છે જમવા તમે જોઈ શકો છો લાઈટ કરાવીને અહીંયા જરા આ ભાણા જો અને દોસ્તો હવે હું બ્લોગનો એન્ડ કરું છું અને કન્ટિન્યુ બ્લોગ જોયો આખો બ્લોગ જોયો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર અને તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો અને વધારે આવી રીતે તમારે મારા બ્લોગ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ